સ્વાગત છે આપ સૌનું ફૂડ પુરાણમાં। આજે આપણે જોઈશું ગુણવત્તાસભર ધાણા જીરું ઘરે કેવી રીતે બનાવવું। ધાણા જીરું કેવી રીતે બનાવવું? ધાણા અને ધાણીમાંથી આપણે ધાણી પસંદ કરવાની છે। ધાણા એ સાઇઝમાં થોડા મોટા હોય છે, જ્યારે ધાણી નાની હોય છે। ધાણી છે એ સ્વાદ અને સુગંધમાં બંનેમાં ધાણા કરતાં ચડિયાતી હોય છે। ધાણી છે એ બને ત્યાં સુધી સિઝનની શરૂઆતમાં જ તે પસંદ કરી લેવી, અને ધાણી છે એ જેમ બને તેમ ગ્રીન કલરની હોય તેવી ધાણીને આપણે પસંદ કરવાની છે। પરંતુ હંમેશા સતર્ક રહેવું, કારણ કે જો ધાણીનો કલર વધારે પડતો લીલો દેખાય તો ચેતી જવું કે આ ભેળસેળ તો નથી ને, ઉપરથી કલર ચડાવેલો તો નથી ને। હવે ધાણા જીરું બનાવીએ તે પહેલાં ધાણીને આપણે તડકે થોડી તપાવી લેવાની છે, જેનાથી તેનું મોઇશ્ચર છે એ ઉડી જાય। પરંતુ જો તમારે તડકો ના આવતો હોય તો તમે તેને ગેસ ઉપર થોડી શેકી પણ શકો છો। પરંતુ એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે ધાણીનું મોઇશ્ચર જ ઉડવું જોઈએ, તે વધારે પડતી તપી જવી ના જોઈએ અથવા તો તેનો કલર ચેન્જ ના થવો જોઈએ। હવે ધાણા જીરું બનાવતી વખતે 1 કિલો ધાણીએ આપણે 100 થી 250 ગ્રામ જેટલું જીરું વાપરી શકીએ છીએ। 250 ગ્રામથી વધારે જીરું ના લેવું, નહીં તો ધાણા જીરું છે કાળાશ પડતું બનશે, અને 100 ગ્રામથી ઓછું લેશો તો તેમાં જીરુંનો પ્રોપર સુગંધ નહીં આવે। એટલે જીરુંનું પ્રમાણ 100 થી 250 ગ્રામ જેટલું જ રાખવું। ધાણા જીરું બનાવતી વખતે ઘણા લોકો તેની અંદર તમાલપત્ર, લવિંગ, તજ જેવા મસાલાઓ પણ ઉમેરવાનું પસંદ કરે છે। હવે આ ધાણા જીરું આપણે ઘરે પણ દળી શકીએ છીએ, મિક્સરમાં દળી શકાય છે। પરંતુ ધાણા જીરું મિક્સરમાં દળતી વખતે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે આપણી મિક્સરની જાર છે એ વધારે તપી જવી ના જોઈએ। આપણે એને પોઝ કરીને દળવાનું છે, અથવા તો એને 2 પાર્ટમાં દળવાનું છે। એક વખત દળી અને તેને ચાળી લેવાનું છે, અને વધેલો ભાગ ફરીથી બીજી વખત દળવાનો છે। પરંતુ મિક્સરની જાર છે એ એકદમ તપવી ના જોઈએ। આ વસ્તુનું ધ્યાન રાખવાથી ધાણા જીરુંની ગુણવત્તા પણ જળવાઈ રહેશે, સ્વાદ અને સુગંધ બધું જ જળવાયેલું રહેશે, અને આખું વરસ તેનો કલર પણ સારો રહેશે। તો તૈયાર છે આપણી પાસે ઘરે દળેલું ધાણા જીરું। તમે જોઈ શકો છો કે આ ધાણા જીરુંનો કલર છે એ એકદમ જ ગ્રીનિશ છે। આ રીતે ધાણા જીરું દળવાથી તે હીટ ન પકડતું હોવાથી તેની ગુણવત્તા, સ્વાદ અને સુગંધ બધું જ આખું વરસ સારું એવું જળવાયેલું રહેશે। જો આપને આ વિડીયો માહિતીસભર અને રસપ્રદ લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ફૂડ પુરાણને સબસ્ક્રાઈબ કરો।